સ્વાગત છે તમારું મારી ચેનલ ગામડાની રસોઈમાં। આજે આપણે બનાવીશું પ્રોગ્રામમાં બનતું ઢોકળીનું શાક। તો રેસીપી શરૂ કરીએ એ પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અને નોટિફિકેશન બેલને ઓન કરી દો, જેથી કરીને મારા વિડીયોની નવી અપડેટ તમને પહેલાં મળતી રહે। સને બાકી જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ખાવાનું મન થાય એવું સ્પાઇસી અને તીખું ઢોકળીનું શાક। તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ। સૌ પ્રથમ મેં કટિંગ કરેલા મરચાં, કોથમરી, આદુ, ટમેટા અને ડુંગળી લીધી છે। કટિંગ ઝીણું કરવાનું છે। ત્યારબાદ એક બાઉલ અથવા તપેલીમાં એને મિક્સ કરી લેવાનું। ત્યારબાદ 1 ચમચી મીઠું ઉમેરવાનું। ત્યારબાદ 1 ચમચી હળદર ઉમેરવાની। ત્યારબાદ 1 ચમચી ધાણા જીરું દળેલું ઉમેરી દેવાનું। ત્યારબાદ 1 ચમચી તીખું મરચું ઉમેરી અને બરાબર એને મિક્સ કરી લેવાનું। મિક્સ કર્યા બાદ એમાં જરૂર મુજબ ચણાનો લોટ ઉમેરી દેવાનો અને બરાબર મિક્સ કરી લેવાનું। મિક્સ એવું કરવાનું છે કે બધો મસાલો એક સરખો ભળી જાય। ત્યારબાદ એમાં જરૂર પ્રમાણે પાણી એડ કરતું જવાનું। પાણી જરૂર પ્રમાણે એડ કરવાનું મિત્રો, જેથી કરીને આપણું ખીરું એકદમ પરફેક્ટ રીતે તૈયાર થઈ જાય। ખીરું જાડું પણ બહુ નથી રાખવાનું અને બહુ સાવ પાણી જેવું આસું પણ નથી કરવાનું। જરૂર મુજબ લોટ અને જરૂર મુજબ પાણી થોડું થોડું એડ કરતું જવાનું અને બરાબર મિક્સ કરી દેવાનું। જોઈ શકો છો આ રીતે આપણું ખીરું તૈયાર કરી લેવાનું છે। ત્યારબાદ મેં કટિંગ કરેલી ડુંગળી રાખી છે, તેને મિક્સરમાં આપણે ગ્રેવી કરી લઈએ। ગ્રેવી કરું ત્યાં સુધીમાં તમે મારી મહેનત જોઈને મારા વિડીયોને લાઈક કરી દો। મારી એક લાઈક અને એક કોમેન્ટથી મને ઘણું મોટિવેશન મળે છે। જોઈ શકો છો તમે આ રીતે આપણી ગ્રેવી તૈયાર કરી લેવાની છે। ત્યારબાદ ટમેટાને પણ આ રીતે આપણે ગ્રેવી કરીને તૈયાર કરી લઈશું। આ રીતે એની પણ ગ્રેવી તૈયાર કરી લેવાની છે। ત્યારબાદ ડીશ લઈને એમાં તેલ લગાવી દેવાનું છે। તેલ લગાવ્યા બાદ એની અંદર આપણે એડ કરીશું જે ઢોકળી માટેનું ખીરું તૈયાર કરી રાખ્યું છે એ એડ કરી દેવાનું છે। મિત્રો ડીશ આખી ભરવાની નથી, થોડી જગ્યા રાખવાની છે। ત્યારબાદ એક તવલી લઈ એની અંદર થોડું પાણી એડ કરી ગોળાનો કાંઠો મૂકીને આપણી જે ઢોકળીની ડીશ છે એ મૂકી દેવાની। ત્યારબાદ મોટું વાસણ લઈ બરાબર એને ઢાંકી દેવાનું, જેથી કરીને વરાળ બારી ન નીકળે। મિત્રો વરાળ દ્વારા જ આપણે ઢોકળી બાફવાની હોય છે। 5 મિનિટ બાદ એને ખોલીને જોઈ લેવાનું કે આપણી ઢોકળી બફાઈને કમ્પ્લીટ થઈ છે કે નહીં। તો હું ચાકુ વડે ચેક કરી લઉં। ચાકુમાં કંઈ છોડતું નથી એટલે એનો મતલબ એવો કે આપણી ઢોકળી બરાબર બફાઈને તૈયાર થઈ ગઈ છે। તો ત્યારબાદ ડીશ બહાર લઈ એને 5 મિનિટ સુધી ઠરવા દઈ। ત્યારબાદ ચાકુ વડે આ રીતે એને ડીશમાંથી અલગ કરી લેવાની છે। ધીમે ધીમે આ રીતે અલગ કરી લેવાની। એ ધ્યાન રાખવાનું કે આપણી ઢોકળી તૂટી ન જાય। ત્યારબાદ આપણે એને બહાર કાઢી લઈશું। બહાર કાઢ્યા બાદ આપણે એના ચોરસ ટુકડા કરવાના છે। જોઈ શકો છો તમે આ રીતે કટ કરી અને ચોરસ ટુકડા કરી લેવાના છે। ચોરસ ટુકડા કર્યા પછી તેને અલગ અલગ કરી નાખવાનું છે ટુકડાઓને, અને એને પછી 10 મિનિટ સુધી ઠરવા દેવાનું છે। આ રીતે અલગ કરી 10 મિનિટ સુધી તેને ઠરવા દેવાના। ત્યારબાદ એક ડીશ લઈ એમાં આપણી ઢોકળી મૂકીને 1 ચમચી લાલ મરચું એડ કરી દેવાનું છે। મરચું એડ કર્યા પછી એને બરાબર મિક્સ કરી લેવાનું, જેથી કરીને મરચું બધી જ ઢોકળીમાં સરખી રીતે ભળી જાય। ત્યારબાદ એક તવલી લઈ એની અંદર હું 500 ગ્રામ જેટલું તેલ એડ કરું છું। તેલ એડ કર્યા પછી એની અંદર તેલ જેવું ગરમ થઈ જાય ત્યારબાદ એની અંદર હું 1 ચમચી રાઈ અને 1 ચમચી જીરું એડ કરી દઈશ। જેવું જીરું અને રાઈ ફૂટવા લાગે ત્યારબાદ એમાં હું 4-5 નંગ તમાલપત્ર અને 2-4 નંગ લાલ સૂકા મરચાં અને મરી, તજ, લવિંગનો ભૂકો મેં પહેલેથી જ કરી રાખ્યો છે એ એડ કરી દઈશ। ત્યારબાદ હું એમાં સૂકું લસણ અને મરચાંની પેસ્ટ જે તૈયાર કરીને રાખી હતી એ પણ એડ કરી દઈશ। ત્યારબાદ એને હું બરાબર મિક્સ કરી લઈશ। તાપ ધીમો રાખવાનો છે મિત્રો, જેથી કરીને આપણો ગ્રેવીનો વઘાર છોટી અને દાજી ન જાય। ત્યારબાદ આદુની જે પેસ્ટ કરીને રાખી હતી એ પણ એડ કરી દીધી છે। ત્યારબાદ એને મિક્સ કરી લેવાનું છે। 5 મિનિટ સુધી પાકવા દેવાનું। ત્યારબાદ એમાં મેં જે ડુંગળીની ગ્રેવી કરીને રાખી છે એ પણ એડ કરી દઈશું અને ત્યારબાદ તેને પણ બરાબર મિક્સ કરી લઈશું।
ડુંગળીની ગ્રેવી એડ કર્યા પછી એને મિક્સ કરી લેવાનું અને 5 મિનિટ સુધી પાકવા દેવાનું બરાબર. એ જ રીતે આપણે જે ટમેટાની ગ્રેવી કરીને રાખી હતી એ પણ એડ કરી દઈશું. તેને પર બરાબર મિક્સ કરી લઈશું અને ત્યારબાદ 5 મિનિટ એને પણ પાકવા દઈશું. ત્યારબાદ જે મેં સવાણુંનો ખાંડીને ભૂકો તૈયાર રાખ્યો છે એ એડ કરી દઈશ. એને પણ બરાબર મિક્સ કરી લઈશ. ત્યારબાદ ગળપણ માટે મેં ગોળ એડ કર્યો છે. તમે ગોળ ન પણ એડ કરો તો ચાલે. એને પર બરાબર મિક્સ કરી. મારો વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ત્યારબાદ નાની ચમચી છે એ 5 ચમચી મેં મરચું એડ કર્યું છે, તીખું મરચું એડ કર્યા પછી ત્યારબાદ 1 ચમચી હળદર મેં એડ કરી છે મોટી. મેં નાની ચમચી લીધી છે, તમે મોટી 1 ચમચી એડ કરી શકો છો. ત્યારબાદ ધાણા જીરું મેં એડ કર્યું છે, એ પણ 3 ચમચી મેં નાની એડ કરી છે, તમે 1 મોટી ચમચી એડ કરી શકો છો. ત્યારબાદ એને બરાબર મિક્સ કરી લેવાનું. બધા મસાલાને સરખો ભેળવી લેવાનો. ધીમા તાપ ઉપર એને સડવા દેવાનું. ત્યારબાદ મિત્રો જરૂર પ્રમાણે થોડું પાણી એડ કરી દેવાનું. પાણી એડ કર્યા બાદ એમાં મેં કશ્મીરી લાલ મરચું એડ કર્યું છે 1 ચમચો. કશ્મીરી લાલ મરચું એડ કર્યા પછી એની અંદર મેં એડ કર્યું છે 1 ચમચો ધાણા જીરું. ધાણા જીરું એડ કર્યા પછી 1 મોટી ચમચી હિંગ એડ કરી છે. હિંગ એડ કર્યા પછી 1 ચમચી હળદર એડ કરી દેવાની અને એને બરાબર મિક્સ કરી લેવાનું. ત્યારબાદ આપણે જે ઢોકળી બાફીને તૈયાર કરી હતી એ પણ એડ કરી દેવાની છે મિત્રો. ઢોકળી એડ કર્યા પછી એને બરાબર મિક્સ કરતું રહેવાનું. 10 મિનિટ જેટલું એને પાકવા દેવાનું. 10 મિનિટ સુધી પાકવા દઈ ત્યારબાદ એને હલાવતું રહેવાનું, જોતું રહેવાનું, જેથી કરીને આપણે તળીએ છોટી ન જાય, એ ખાસ ધ્યાન રાખવાનું. ત્યારબાદ ઉપરથી ગરમ મસાલો એડ કરી દેવાનો. 2 ચમચી મેં એડ કર્યો છે, તમે જરૂર મુજબ એડ કરી શકો છો. ત્યારબાદ એને મિક્સ કરતું રહેવાનું અને હલાવતું રહેવાનું, જેથી કરીને તળીએ છોટી ન જાય. ત્યારબાદ એને 10 મિનિટ સુધી પાકવા દેવાનું. જો મિત્રો મારી રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઈક અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો. અને તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને મારી ચેનલ પર જો તમે નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ ઓલ કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળી શકે. પ્રોગ્રામમાં મિત્રો આવું શાક બનાવવામાં આવે છે જે ખાવામાં પણ સ્વાદિષ્ટ લાગે છે. 10 મિનિટ થઈ ગઈ એટલે આપણે ચેક કરી લઈએ. જોઈ શકો છો કે આપણું ઢોકળીનું શાક એકદમ તૈયાર છે. તો આપણે ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. લીલા ધાણા એડ કર્યા પછી એને બરાબર મિક્સ કરી 5 મિનિટ સુધી પાકવા દઈશું. 5 મિનિટ થઈ જાય એટલે આપણે ઢોકળીનું શાક તૈયાર છે ખાવા માટે. તેને સર્વ કરી શકો છો બાજરાના રોટલા સાથે ગોળ લીધો છે મેં, 1 લીંબુ લીધું છે અને છાશ લઈને ખાઈ શકો છો. આ રેસીપી તમને સારી લાગી હોય તો મારા વિડીયોને લાઈક જરૂરથી કરજો. મળીશું પાછા આવતા વિડીયોમાં એક નવી જ રેસીપી સાથે. અને જો ખમણની રેસીપીનો વિડીયો જોઈએ તો આ વિડીયોમાં ક્લિક